હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આ વિડીયોમાં આપણે ભણીશું ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 6 રેખાઓ અને ખૂણાઓ. મિત્રો, આ ચેપ્ટરમાં આપણે પ્રમેય વિભાગ જે છે પ્રમેય 6.2 આપણે આ વિડીયોમાં ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ. તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. તો મિત્રો, પ્રમેય 6.2 પહેલાં તો એનું વિધાન આપણે વાંચીએ, સમજીએ અને પછી આગળ વધીએ. શું કહે છે પ્રમેયનું વિધાન? જો એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો અંતઃયુગ્મકોણની પ્રત્યેક જોડ સમાન હોય છે એવું આપણે સાબિત કરવાનું છે. શું સાબિત કરવાનું છે? કે પ્રત્યેક જોડ સમાન હોય. કોની? અંતઃયુગ્મકોણની. પહેલાં તો યુગ્મકોણ બને કઈ રીતે? તો કે ઝેડ, ઊંધો ઝેડ, સીધો ઝેડ, એના દ્વારા જે આ બંને ખૂણા જે છે ને એ યુગ્મકોણની જોડના ખૂણા કહેવાય. એ તમને ખ્યાલ હશે. ન હોય તો આ મેં તમને કીધું. તો પહેલાં તો આપણે વિધાન ઉપરથી આકૃતિ દોરી દેવાની. પક્ષ પહેલાં આકૃતિ, પક્ષ સાધ્ય અને પછી સાબિતી. આ રીતે આપણે પ્રમેય લખવો. તો આકૃતિ, જો એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો પહેલાં આપણે છે ને રેખા AB અને રેખા CD બે સમાંતર દોરી દેવાની. પછી એની કોઈ એક છેદિકા EF દોરીએ આપણે. કર્યું એટલું? અને એના છેદબિંદુ M અને N રાખી દીધા. તો આના દ્વારા જે યુગ્મકોણની જોડ કઈ કઈ બને છે? તો કે એક તો જો આ ઊંધો ઝેડ બને છે આ રીતે. આમ દેખાય છે તમને? એટલે આ ખૂણો અને આ ખૂણો. જો તમને દેખાય છે આ ખૂણો અને આ ખૂણો, આ યુગ્મકોણની જોડ છે. અંતઃ એટલે કે અંદરના યુગ્મકોણની જોડ. તો આ બે આપણે સરખા બતાવવાના છે. એવી જ રીતે હજી એક બને છે ઝેડ દ્વારા બનતી. આ રીતે આ ખૂણો અને આ ખૂણો. જો અહીં દેખાય છે, હું ડબલ વાર આ ખૂણો દોરું છું એટલે એ ખૂણો બરાબર આ ખૂણો. યુગ્મકોણની આ બીજી જોડ આપણે સમાન બતાવવાની છે. તો આ પ્રમેય આવે યુગ્મકોણ વાળો ત્યારે યાદ શું રાખવાનું? જ્યારે પણ યુગ્મકોણ વાળો પ્રમેય આવે ત્યારે એક જોડ છે આપણે અનુકોણની લેવાની અને એક જોડ જે છે આપણે શેની લેવાની? અભિકોણની. આવું જો તમને યાદ રહી જાય તો પ્રમેય જે છે તમારે ગોખવાની જરૂર પડતી નથી મિત્રો. આ એક યાદ રાખવાની ટ્રીક છે. તો પક્ષમાં આપણે પહેલાં લખીએ જે આપેલું છે તે. શું આપેલું છે? તો કે રેખા AB અને રેખા CD ની કોઈ એક છેદિકા જે છે એ M અને N બિંદુમાં છેદે છે. તો આપણે લખીએ રેખા AB અને CD ને છેદિકા કઈ છે? EF. કયા બિંદુમાં? M અને N બિંદુમાં. M અને N બિંદુમાં છેદે છે. ચાલો, જે આપેલું છે આપણે પક્ષમાં લખ્યું છે, નવીન કંઈ કરવું નથી. જે સાબિત કરવાનું છે, શું સાબિત કરવાનું છે? કે અંતઃયુગ્મકોણની પ્રત્યેક જોડ સમાન હોય છે. તો યુગ્મકોણની જોડ કઈ કીધી આપણે? એક તો આ ખૂણાની જોડ અને આ ખૂણાની જોડ. તો એ બે સરખી છે એટલે આપણે પરિણામ લખી દઈએ કે ખૂણો ANM બરાબર ખૂણો NMD એટલે આ ખૂણો NMD. આ એક પરિણામ થયું. બીજું કયું પરિણામ? તો કે આ ખૂણાનું પરિણામ ખૂણો BNM બરાબર ખૂણો NMC. આ બંને પરિણામ આપણે સાબિત કરવાના છે. તો ચાલો સાબિતી તરફ જઈએ. તો કે આકૃતિ પરથી શરૂઆત ક્યાંથી કરવાની? આકૃતિ પરથી. કઈ જોડ લેવાની કીધી હતી મેં? યુગ્મકોણ વાળો પ્રમેય જ્યારે આવે ત્યારે આપણે અનુકોણની એક જોડ ને એક અભિકોણની જોડ લેવાની. અને મેં આગળના પ્રમેયમાં કીધું હતું એ પાછું યાદ કરવાનું. કરો યાદ, હું હમણાં જણાવું છું. પહેલાં તો આપણે અનુકોણની એક જોડ લઈએ. અનુકોણની જોડ એટલે આપણને ખબર છે તો કે F દ્વારા જે બનતા ખૂણા જે છે, ઊંધો F હોય કે પછી ચત્તો F હોય કે પછી આ રીતનો હોય, અને અનુકોણની જોડ કહેવાય. તો આકૃતિ પરથી આપણે અનુકોણની જોડ લઈએ તો કે કયો?
આપણે રેડ માર્કરથી બ્લેકથી કરીએ એટલે આપણને દેખાય. જો આ ખૂણો, આજે મેં ડોટ કર્યો છે, આ ખૂણો અને આ ખૂણો, આ બંને ખૂણા કેવા છે? આ બને છે ને આ રીતની આકૃતિ. આ ખૂણો અને આ ખૂણો અનુકોણની જોડના ખૂણા કહેવાય ને. તો આપણે એક એ જોડ લઈ લઈએ. તો કે ખૂણો ANE, ખૂણો ANE બરાબર જ થશે ને. બંને ખૂણા કેવા હશે? સરખા, કારણ કે આપણને બે રેખા કેવી આપી છે? સમાંતર આપી છે. તો જે અનુકોણની જોડના ખૂણા હોય કેવા હોય? સરખા હોય. ખૂણો ANE એટલે આ ખૂણો, અને ખૂણો CMN એટલે આ ખૂણો. ખૂણો CMN અથવા તો NMC લખો તો પણ ચાલે. NMC. કારણમાં શું લખશું? અનુકોણની જોડના ખૂણા. કારણ લખવું જરૂરી છે. આને આપણે પરિણામ નંબર 1 આપી દઈએ. ચાલો હવે આપણે બીજી જોડ લેવાની છે. આપણે વાત થઈ એ રીતે યુગ્મકોણનો પ્રમેય હોય ત્યારે એક અનુકોણની જોડ અને એક અભિકોણની જોડ. તો એક અનુકોણની જોડ આપણે લઈ લીધી, તો અભિકોણની જોડ લેવાની છે. તો મિત્રો હવે ખાસ યાદ રાખજો કે અભિકોણની જોડ એવી લેવી કે જેથી પેલી જે આપણે જોડ લીધી, કઈ જોડ? અનુકોણવાળી. આ બે ખૂણાની જોડ લીધી, એમાં એકાદો ખૂણો સામાન્ય હોવો જોઈએ. તો આપણે અભિકોણની જોડ લેવી છે તો કઈ લઈ શકીએ? જેમાં આ બેમાંથી એક ખૂણો સામાન્ય હોવો જોઈએ. તો આપણે આ લઈએ. જો અમે આ સર્કલ કર્યું, આ ખૂણો અને આ ખૂણો જો છે ને, બે પરસ્પર છેદતી રેખા. આગળનો જ પ્રમેય જે છે એમાં અભિકોણની જોડના ખૂણા કેવા હોય છે? સરખા હોય છે ને. તો આપણે આ ખૂણો, આ બંને ખૂણા લીધા, જેમાં આ ખૂણો છે ને સામાન્ય ખૂણો છે. તો આપણે લખીએ કે ખૂણો ANE બરાબર ખૂણો કયો? BNM. ખૂણો BNM સરખો છે. કારણમાં શું લખશું? અભિકોણની જોડના ખૂણા. ચાલો આને પરિણામ નંબર 2 આપીએ. ચાલો બંને પરિણામમાં તમારી દિવ્ય દ્રષ્ટિ નાખો અને જુઓ શું દેખાય છે બેમાં. બેમાં ડાબી બાજુ સરખી છે. જો ANE, અહીંયા પણ ANE છે. કદાચ તમારે લખવામાં ભૂલ થઈ જાય, ભૂલ મતલબ કે તમારે ENA લખાઈ જાય તોય ખોટું નથી. ANE લખો તો ENA લખો. ખૂણો તો આ જ રહેવાનો છે, એટલે તમારે ENA લખાય કે ANE લખાય, તમારે મૂંઝાવાનું નથી. તો બંને પરિણામમાં બેયની ડાબી બાજુ કેવી છે? સરખી છે. તો બેયની જમણી બાજુ શું હોય? સરખી હોય ને. તો આપણે લખીએ કે પરિણામ 1 અને 2 પરથી બંને પરિણામમાં શું છે? બેયની ડાબી બાજુ સરખી છે. તો બેયની જમણી બાજુ આપણે સરખાવી દઈએ. તો કે આની જમણી બાજુ શું છે? ખૂણો NMC બરાબર ખૂણો BNM. ચાલો આ પરિણામ આપણને મળ્યું. સાધ્યમાં જુઓ તો એવું પરિણામ આપણે કઈ મેળવવાનું હતું. NMC ગોતો. આયરું NMC બરાબર શું છે? BNM. ભલે ને આપણે NMC બરાબર BNM હોય કે BNM બરાબર NMC હોય, બે સરખું જ છે ને. ખ્યાલ આવે છે? તો આપણું જો આ પરિણામ મળી ગયું. જરૂરી નથી કે પેલું આપણે જે પરિણામ લખવું એ જ મળે. એ તમારી કઈ જોડ લ્યો એની ઉપર આધારિત છે. તો ચાલો આ એક પરિણામ મળી ગયું. તો બીજું પરિણામ આપણે આ જ રીતે મેળવી શકીએ, પણ મેળવવાનું નથી. શું કરશું? લખી દેવાનું કે આવી જ રીતે બીજું પરિણામ લખી દેવાનું કે ખૂણો NANM બરાબર ખૂણો NMD. ચાલો બંને પરિણામ મળી ગયા. આપણો જે હેતુ હતો એ પૂરો થઈ ગયો. બસ, તો આપણો પ્રમેય પૂરો. પણ છેલ્લે લખી દેવાનું જે આપ સૌને આવડે
કાંઈ ન આવડતું હોય તો આપણને આ તો આવડે, જે સાબિત થાય છે. ચાલો વધી ગયું થોડુંક. ચાલો આ થયો તમારો પ્રમેય 6.2. નાનકડો એવો પ્રમેય છે અને ખૂબ મજા આવે એવો છે. તમારે સ્ક્રીનશોટ લેવો હોય લઈ લો. બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં એટલું જ. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી તમે જો ચેનલ સબસ્ક્રાઇબ ન કરે તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવો કે જેથી નવા વિડીયો આવે તમને તરત નોટિફિકેશનમાં મળી જાય. અને મિત્રો, જો તમારા મિત્રોને વિડીયો મોકલવો હોય તો તમે લિંક શેર કરી શકો છો, જેથી કરીને એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, બાકીનું આપણે આવતા વિડીયોમાં ભણીશું. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.